સુખ દુઃખના એ મન સગા એ મારા સુખ દુઃખના સગાથી મારી વેળા વતન મારી માં સેદરુ જીવાનવતી એ મારા દાદા વનાની દેવી મારા દાદા દેવાની દેવી મારા બાપ ભીખાની દેવી માયા એ માયા એ માયા મન બહુ દુઃખ પડ્યું મન બહુ જણાવવું પડી બહુ દુઃખ ના વાદળા મને બહુ કસોટી બહુ દુઃખ બહુ વેળા શંભુની દેવી નાના દરીની જગ્યામાં રોતા દુનિયામાં તારી સિવાય રોતાને કોણ સાના રાખે બાપ
તનવરી जगत में बधाई नु नाम लेवाय मारी मेरडी नु नाम न लेवाय बापो मारी कंडियानी बगारिया तुआला बेटा जरा कफरो समय आवे ने गरमा दाते खोरी जाल नो मले मारा बाप पण मित्रों वाला वेरी बनी जाए जगत रूठी जाए ज्या जा जाए ना जी ठोकर मले जने क्या ओ हमारा बधानो भाव तो जो साहेब हमारा जयेश भाई रावणदेव मित्रों विजय भाई हमना थोड़ी बार पहला मोना भाई आया था हाँ हमारा जयेश भाई खरेखर बाप अपना बधानो हो भाग्य के भाई से मित्रों मारा हाल ना हिसाबी
એ મારી વેળા એ વેળાની મારી સાયરી મારી વેળા વેળાની સાયરી કારણ કે બાપ દુઃખ અને સુખ જ્યારે દેવીને ગતિ મળે ને ત્યારે આપણને સુખ આવે ભાઈ, અને જ્યાં સુધી એને ગતિ ન મળે ને ત્યાં સુધી ભીતડે ભટકાવે બાપ. આય મારા નવગણિયા દુનિયાની માલિકા મને સાવન ને મને સિલોઈ ને મને સકત ને મને બ્રાહ્મણી કરીને પૂજે છે. મારી વસ્તી મને કોઈ ઓળખતી નથી, ભગવાન ને પૂજે, પણ હું તો એક માં છું, કેદુ ની વાત જોઈને બેઠી છું બેટા. સિપલિયા હું વાત જોઈને બેઠી છું મારા નવગણિયા, પણ કોઈએ મને કીધું નહીં મારી તને શેનું દુઃખ છે. પણ એકવાર સમય એવો આવ્યો ગાંડો નવાજ બની રખડતો તો બાપ એને દી દિશાની ખબર નહોતી. નાના નાના બસડા પણ બાપ ઘરમાં કાંઈ ન હોય ને તઈ દેવી મળે છે. ગરીબી ઘરમાં આટો લઈ ગયેલી, ગરીબી નો માપ નહીં, પહેરવા લુગડું ન મળે મારી દીકરી, મને પહેરવા લુગડું ન મળે, ક્યાં જાવ? પલાસણની જગ્યામાં મામા મોસાળિયાનો આશરો લીધો મારી નાથ. તેથી ઘરમાં કાંઈ ગરીબી એવી કાંઈ હતું નહીં. બાપ આટા મારતો તો બજારમાં, મામા ભેગો કાળી મજૂરી કરે, વિજયભાઈ ક્યાંક તો 1 વર્ષ, ક્યાંય 2 વર્ષ, ક્યાંય 50 વર્ષ, ક્યાંય 8 વર્ષ, ક્યાંય 100 વર્ષ, પણ 700 વર્ષથી ભૂખી બેઠી હતી. મન મુઠી લાલ દાત કરાવ્યા, લાલ દાત કરાવ્યા. તેથી બાપ પહેરવા લુગડું નતું, અને એનો શર્ટ પહેરે ને મિત્રો ગરીબી એવી એ કઈ બટન દેવા નહોતા. બાપી બુસ્કોટ ની ગાંઠ વાળી રખડતો તો બજારમાં, અને આના નવગણિયા રાજા કર્યો બેટા જમીન જાગીર મેડિયું મોલાતું દીકરા થાય છે તને નો આપો ને તેરી દુનિયાની માલમાં મને સાહુન મને સિંધોય ને મને સગત તો ખોઈ લાગી જાય બાપ, મને સગત તો ખોઈ લાગી જાય બાપ. તેથી પોતાના મામા મોસાળ પણ અમારા કોંઢની જગ્યામાં જેને સપટી આલે ત્યાં જોવરાવા ગયા બેઠો બેઠો ઓશિયાળો હતો ને, અને એટલું કહેવાય ગયું મામા મને મારી દેવીના મને બે સપટી મને દાણા જોઈ દ્યો. પોતાના મામા કહે છે, પણ બાપ એના મામાએ શું કીધું, નવગણિયા ક્યાં તમે ઓળખો છો?
તારા ભાઈઓ તેને બ્રાહ્મણે કરીને પૂજે છે અને દુનિયાની માલિકા કે મામા મારી દેવી મારી વેળ વાળતી હોય ને કોઈ નો કરી દે તો નવ ગણીઓ કરી દેશ બાપ પણ મારી દેવીને મને એકવાર બતાવો તો ખરા બતાવો તો ખરા હા હા મને દીદી ખબર નથી પણ કોઈ હાથ પેટીનું ખારું આવશે મને નવગણીઓ ખાઈ લેશે મોતર પેટીનું ખારું ખાઈ લેશે પણ મારા બસડા ભૂખ્યા હોય જાય મારી પાછી વેળ વાળી દો કે બેટા તો હારેલી બાજી નો જીતાડી દઉં ને તેરી દુનિયાની માલમાં મને સખત મને કોઈ લાગી જાય બાપ મને સખત મને કોઈ લાગી જાય બાપ જય હો એ સાંભળ્યો કાય મારે સાલાનો ગોવા મારી સાંભળ્યો કાય સાલાનો સાંભળ્યો કાય મારે સાલાનો મારી સાંભળ્યો કાય મારે બસડાનો ખંભે ele
વાડીના ભમરા ઓલા ઓલા ભમરા
મારી નવરંગી વાદન રાતના મારા મોગા મહેમાન એ મારા દાદા નાણિયા જમુદિયા મારા દાદા ઓ મેડા રવાદે તારી વેળા તારી વખત અહીં માં સોશિયા કુળમાં મિત્રો જેટલા ગુણગાન ગાય એટલા માના ઓછા પડે મારી માં ખપુના બલિદાન દેવી મિત્રો બાપ એક તેતર હાટું થઈ 500 પરમાર 616 મારા દાદા સાસાજી મિત્રો સિંહના દાન દેતા હતા સાસાજી પરમાર પણ જગતમાં મારી માં આ ખપુ જેવું ન થાય બાપ ખરેખર મિત્રો જેને એક મેણાના ખાતર જીવતા સમાધિ લઈ લીધી આય મળે મારા બાપ નાન જહમદની દેવી મારા બાપ હોમડ્યા જુઠેની દેવી આવી કરો આવી મામો જગતમાં ક્યાં મળે પણ મિત્રો જેમ સુખી વાડી વાવી એમાં દુખિયા ઉગ્યા છોડવા કર્મની લાગી લે લાટામાં કેને દોષ દેવો મિત્રો એ ધર્મ છે ને આજે સોશિયાકુળમાં પૂજાનું છે ને ભાઈ 100 મહિના દેવી ખડે સંદર્ભે રહેતી ખડે સંદર્ભે 100 મહિના દેવીએ ખાધું બાપ કાયમ વળતર લાવે કાયમ વળતર લાવે કાયમ વળતર લાવે નાણ જહમદની દેવી સરી ડાકની નો એક સૂર મિત્રો એ 100 મહિના ખડે સંદર્ભે ખાધું છે એ દેવી આને વાતો કેવી છે બા પણ દેવીને ગતિ નો મળે ને તો કોઈ એવો હસલો હોય ને કાં તો મારી માં ખપુમાં જેવી કોઈ દીકરી હોય ને ભાઈ જગતમાં કોણ કે છે આપણી માવું નો પૂજા આપણી દીકરીઓ નથી પૂજાતી પણ બલિદાન દઈ દેવા પડે સાહેબ બાપ અમારા હોમેડા દાદા હતા ને એ પથ્થર બની ગયા હતા બાપ મારા દાદા ઝૂંઠિયાથી ખરાબ અપાઈ ગયો
एक शिकारा हाटूती कार क्रोध सीनो मोड़ू वरस कपरो समय અને બાપ દીકરો શિકારે ગયા એટલે મારા દાદા હુમીડાની 12 વર્ષની ઉંમર છે. તળજા તડકો વેરાન વગડો અને મારા દાદા હુમીડાને આકે ઉભા રહે કે મારા બાપ જુઠિયા વાળો કરીને આવે. મિત્રો અને ખાંડિયો કાળો એ ફાંસીમાં બજાનો ને એટલે મારા દાદા જુઠિયાને કાળ કરો છેડ્યો કાનભાઈ. કાળમાં હું બોલાઈ જાય, કાળમાં હું થાય. તેથી મારા બાપ જુઠિયા એટલું કર્યું, હોમીડા તને રણની દિવ્ય રણ ખંભોઈ નો કર્યો. પથ્થર બની ગયો મારા બાપ, પથ્થર બની ગયા બાપ. મારા બાપ જુઠિયો તેરી રતન માલા મેરી દેવી મને મારાથી હપાઈ ગયો, હકા પપાઈ ગયો. મારા દીકરાને બાપ મારાથી હરાપ અપાઈ ગયો. અરે મારા જુઠિયા તે કીધું એમ મેં કરી દીધી, મેં રણની દીધી. પણ મારી કોઈ રીતિ પાછી વળ મારા હોમીડા વગરની મન પલગડી જાય ની, મારા દીકરા વગરની મારા હોમીડા વગર હું નહીં રહી શકું. મારા જુઠિયા તે કીધું કે મારે પથ્થર બનાવી દે, પથ્થર બનાવી દીધો. મારે કોઈ રીતિ પાછી વળ તને હાથ જોડીને પગ્યા લાગુ, તને બાપની દેવી પાછી વળ, પાછી વળ. મારાથી બોલતા તો મને બોલાઈ ગયું છે અને મારો હોમીડો પથ્થર બની ગયો. એ મારી માં ખબુના બલિદાનની દેવી મારા બાપ, નાન જહમતની દેવી મારા બાપ, હુમીડા જુઠિયાની દેવી તઈ બોલી કે જા એક શિકારા હાટું થઈ તારા દીકરાને ખરાબ આપ્યો, તને હું હાથ દી આલ્યો મારા હોમીડાના પાળીએ તો તણ હું હાથ દી તને શિકારો નો આપો ને અને ખાંડિયાની સકમ સોળ્યું નો બનાવું ને કાઈ નો તને શિકારો નો દો તેથી મને હોમીડા જુઠિયાની દેવી મને ખોટ લાગી જાય. તને ઓશિયાળા યાહુડ તને વહવા લાગે મારા બાપ, ઉકલાઈ દીધી મારા રિયાજી. મને છેતરતી ને હો પણ કાનભાઈ તેથી હરાપ અપાઈ ગયો ને, કાયમ શિકારો લેવા નતા જતા પણ કાયમ પાળીએ રોવા જતા હતા. કાયમ પાળીએ રોવા જાય મારા બાપની દીવી
ગજબ કરી મારા દીકરાને મારાથી ખરાબ એ દીકરા વગરની પળ ઘડી જાય ખરી રાત નો જાય દિવસ નો જાય મારી મારો હોમીડો પાળિયાના બધ ભરીને રોવા માંડે કોને કેવું વેરાન વગડાવા મારા બાબુ હોમીડાનો પાળિયો ત્યાં જઈ રતન મને મારા દીકરાને હજીવન કરીને મારી રણની રણું કરી મારા બાબા ઉકલાઈ દીવી આજ અમારે લગરાજ બાપાનો પાળિયો કોઈ વસ્તુનું દુઃખ હોય ને પાળીએ રોવા જાય હો બાપા અમને નોધારા મૂકીને તમે વહી ગયા હવે અમારું તણી મના મારા બાપ ઉકલાઈ શિવાય બાપ દીદી એક દિવસ બાકી રહ્યો ને તણોને હાંડતી હાલી આવી છેલ્લો દિવસ બાકી રહ્યો ને પાલીએ જઈ માતું પસાડતી પાછી વાલ કુંજડી માયલો લાકડો કર આ સદાની જગ્યામાં કુંજડી માયલો વળાકડો કર્યો છે તમારા સતુરિયા કુંજડી માયલો તો વળાકડો કરી મારી વસ્તુને ખમા ન કરું તેને મને ઉકલાની તેને મને ખોટ લાગી જાય બેટા રતન મજા મેરી દીદી મારી માં ખપૂના બલિદાનની દીવી એની ભાભીએ મેણું માર્યું તું બાપ આજે મને ભાઈ વાત કરી કે બાપ અમારા કોળમાં બંગડી નથી પહેરાતી મિત્રો બાપ હાથમાં બંગડી નથી પહેરાતી મિત્રો મેણું કેવું છે પોતાના ભયુના મસ્ત ખોળામાં લઈ અને મારી માં ખપુ જ્યારે રદન માંડ્યા ને બાપની દીવી મારા બાપ જુઠિયા કોને મારી માં ખપુ એ રદન માંડ્યા છે એક દિવસ બાકી રહ્યો ને માથા ભટકાડવા માટે મળી કોઈ રીતથી પાછી વળી હું ભૂલી ગયો મળી હું ઓળખી ગયો મેં તને ઊભી કરી મારી વસ્તી માથે તલવાર લેવાની એલા ભુવા દરજાનો માણા હોય ને આના તલવાર હાથમાં લઈને દેવીને નો દેવાય મારા જુઠિયા તે મને કીધું તું મેં ક્યાં તને કઈ કીધું પણ મારી કોઈ રીતથી પાછી તો વડે મારા હોમીડા વગર મને પડ ઘડી જાતી નથી આ એક દી તો હવે ગયો કે મારી એક દી બાકી રહ્યો છે આખો વર્ષ વહી ગયો છેલ્લો દિવસ બાકી રહ્યો મળે અને મારા હોમીડાને મારી તો હજીવન નહીં કે ને મારા હોમીડાના પાળીએ માથું ભટકાડી
હું મરી જાશ તો યા તો માં છે બાપ એને દી આવી જા મારા જુઠિયા આ પથ્થરનો બની ગયો છે આ ખાંડિયો ખાય અંતર હોમીડાને હજીવન નો કરું ને તેરી મને હોમીડા જુઠિયાની દેવીને મને ખોટ લાગી જાય બાપ કર્માની જગ્યામાં ખરા સંદર્ભે 100 મહિના દેવીએ ખાધું પણ માણા ઓળખીએ કે માણાથી ન ઓળખાય પાસ કર્મ પાસુ કર્મથી રેવાય મરીના પાસ કર્મ પાસુ રેવાય તેથી દેવી આપે વઈ ગઈ ભાઈ મારી વસ્તીએ મને ઓળખી નહીં ત્યાંથી હાલી નીકળ્યા મારા દાદા રહ્યા કુંડલાની માલપા ઓસાડો ભર્યા સરાની જગ્યામાં વિહામો લીધો પણ એકલ ઝાડવું એનું કોઈ હતું નહીં બાપ દાદા નથુ દાદા ઉકા અને ઉકા દાદા અમારા શાર મિત્રો શાર નો એક સુર દાદા મોહન દાદા ગાંડા દાદા દેવસી અને દાદા અમરસિંહ શાર નો સુર આ જગ્યામાં એ વખતમાં અમારા મોહન દાદા ભોવા દેવસી દાદા પઢિયાર મિત્રો મારા દાદા ગાંડું પાહે મરી ના દદી નતા ભોવા નતા પઢિયાર પણ વસ્તી નહીં વાર્તા તક પાસા જો હાથમાં લાકડી ગોવાલી કરે વસતી એ ગોવાલી કરે મરી કપૂલા બલિદાન મારા દાદા ગાંડું મરીના પણ સાલી વરસનો વાળા વાય ગયા સાલી વરસના વાળા વાય ગયા ચાલી વર્ષ વીતી ગયા મરી ના જરા જગ્યામાં મારા બાપ રિયાઈએ કુંડલાની માલપા ઉસાળો ઉતાર્યો છે એ જગ્યા ની ભૂમિકા જૂની જગ્યા તઈ મિત્રો મારા દાદા ગાંડુ ને એવું થયું અમારા બસરાના કરનો થયા મારી દેવી ના મુઠી કણું કો દીધો નહીં મારી વસતી મારી દેવીને ગતિ ન મળે દેવી સખી નવાઈ ગયા એનાથી પણ દેવીની ગતિ મળે નહીં મારી નાથ હાડક્યાને
ગતિ નો મળી હાડક્યા કકણતા મારી વસ્તી મારી દેવીને મનાવો મારી દેવીને મનાવો કોઈ સત્સંગી સોડવો જાગો મારી નાચ કોઈ સત્સંગી સોડવો અમારા નવગણભાઈ જેવો બાપ 700 વર્ષથી ભૂખી બેઠી હતી અને એને ખવડાવ્યો 700 વર્ષ એમ મારા બાપ હોમીડા દુખીની દેવી મારા દાદા ગાંડિયાને હાડક્યાને ગતિ ન મળે એના હાડક્યા કકણતા હતા હાડક્યા રોતા હતા દેવીના પગ પકડી મારા દાદા ગાંડા બાપની દેવી મન તારા દર્શન થયા નહીં મન મારા દાદા ગાંડા ક્યાં જાવું કોને કેવું તા વિયા ગયા દીદી મને કાનભાઈ નિમણે વાત કરેલી બા કે ભાઈ કિશનભાઈ ને મિત્રો અમારા ગાંડા બાપાને હાડક્યા કકણતા હતા ને એના 4 હતા પણ બેયે બોલી પાડી હાલો ને બાપની બોલી પાડી દે કદાચ મારી તો નાખશે ને એની બોલી પાડતા પાડતા કદાચ વહી જાઉં ને સતુરિયા મારા દાદા લગરા કે છે એક કામ કર બાપને અસુરગતિ છે અને વનમાં રોવે છે ને બાપો હાલે ને દેવી ભક્તો કરી દે साली वर्ष वीती गेला साहेब दीदी आज गया मरनाक मारा बाप लगरात मरी देवी मन से करती मारा दादा गाना ની બોલીને પાપ કરવા બેઠા કોણ ભૂવો થાય કોણ પડિયાર થાય તમારા ગાંડુ બાપા મારી નાય सपना आवीने बात करी मारा लगरा तन बुआ पणी तन पटियार पणी तन सदी ढाकणी नो यज्ञ सुर करी दो करमाद नो या थोड़ो मन हांभरे मन करमाद नो थोड़ो हांभरे से बेटा એટલે तारी की दीकरी दजी तारी की दीकरी કે બેટા જો મારી કીધી કરતા હોય હું રાખું ને ઉભા રહેતા હોય જાવ જમતી દેવી તમને પારખ્યા નો આપો આવું પારખ્યું તો ક્યાંક જ મળે લાખોમાં કોક જગ્યાએ આવા પારખ્યા મળે દીકરા હાટું માણા ઝાડા એટલા દેવ કરે પાણા એટલા પીર કરે તો દીકરાના મોઢા જોતા નથી હારા પ્રતાપ એના અમારા જનકભાઈ ના ઘરે ખડા સંદર્ભે દિવ્ય દીકરો દીધો બાપ આના હોનાનો હુરજ ઉગ્યો કહેવાય કે લાવો લાવો મારી વસ્તી મારા લગરાને મારા ખોળામાં લાવો એનું નામ એક દી અમર નો કરી દઉં ને પણ મારા સતરિયા શરીર ઢાંકણીનો વ્યવહાર હું તને હોપું છું મારી વસ્તીને કેજે આ સુર આ દોર ઉપર ઉભા રહે અને કદાચ ના ગરીબીનો પાવો છે એ પાવો જો ઝાખો પડવા દઉં ને તે મને કોમીડા સુઠીએ નહીં દીધું લાગી જાય મિત્રો એટલે અટાણે આવા સમયે મિત્રો કોઈને ભાઈને ભાઈ સાંભળે કોઈ દીકરાને એનો બાપ સાંભળે પાળિયા હામું જોઈ ટગર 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 રોયા કરે બાપા હવે એમ ક્યાં જાય મારી દેવીને કોણ મનાવે મારી દેવી ઉઠી જતી હતી ને અમારા લગરા બાપા મનાવી લેતા હતા બાપ
રવા દે મારી દેવી મન લગરાને કઈ લજા મારે બસતી ને કેતી તન મનાવવા વાળા હસલાવ્યા ગયા તારી હારે વાતું કરવા વાળાના પારિયા ઘડાઈ ગયા મારી દેવી તારી હારે વાતું કરવા વાળાના પારિયા ઘડાઈ ગયા મારા વાલા વદેશ વહી ગયા મારા પણ મારા સતુરિયા મારી વસ્તીને કહી દે રોવે નહીં અને આજ કદાચ હાથ પાડે મારા દાદા લગરાન જો પાળિયા માંથી જો જવાબ ન કરું ને તેરી દુનિયાની માલમાં મારા દાદા લગરાને કોઈ લાગી જાય બાપ લગરાને કોઈ લાગી જાય બાપ ભૂખલાની દેવી તારી વેલા તારી વખત માયા મુકીસની બેટા શું લેવાનું ઓછો હું દાદો લગરો ક્યાંય ગયો નથી હું અહીંયા આજે બેઠો છું બાપ આજે અહીંયા રખડું છું અને બાપ કદાચ મારી વસ્તીને તું કિશનભાઈ પડે અને કદાચ મારી દેવી મનાતી ન હોય અને મારા દાદા લગરાના અંતરનો હાથ પાડો જો હોમીડા જોઠિયાની દેવીને મનાવી ન લઉં દાદો લગરો અને એને હિમાનો સેવવા દઉં ને તેરી બાપ અને નાન જહમતની દેવીને મને કોઈ લાગી જાય બાપ મારી ગરીબની આ પહોડા રોવે છે આના મુડા કુવામાં મને હવે તો આ એક ઝાડવું છે ને હવે બે હતા એમાંથી રામ લક્ષ્મણની જોડી હતી ને એમાં શત્રુભાઈ અટાણે એક ઝાડવું છે કાંઈક બાપ મોટી ઉંમરમાં પણ મારા દાદા લગરાએ જેથી પોતાના ખોળિયામાંથી પ્રાણ છોડ્યા ને તેથી પોતાના ભાઈ હારે વાતો કરી છે ભાઈ હા ભાઈ આ જગ્યામાં મારો કાસો નિભાવો મારો બસડા તને યાદ રાખજો કાનભાઈ મારા દાદા લગરાય તેથી ભાઈ ને ભલામણ કરે શત્રુભાઈ આંભળ મારા બાપ મારા જવાની વેળા થઈ ગઈ છે પણ એક કામ કરું અમારા બસડા છે ને મારા હાથ ને તારા શ્યાર આ તને હોપતો જાવ છું આનો ખોલીયો મારી દેવી બનશે આનો ખોલીયો મારી નાથ મળે તો બસ
તેથી પોતાના ભાઈએ કીધું કે ભાઈ લગરા મારા બાપ તું મારો રામ છો તું મારો રામ હતો મારી રામ લક્ષ્મણની જોડી હતી રામ લક્ષ્મણની જોડી હતી મારી રામ લક્ષ્મણની ભાઈ ઓલી કુંદડે ભલામણ કરે ને ભલામણ કરી હતી હા તેથી બાપ આ શત્રુ હોય એટલું કીધું કે ભાઈ એક કામ કર તારી વસ્તુને દુઃખ પડશે ને મારા બસરાના આગા રાખીને તારાના ઓરા રાખી છે મારા બસડાને આગા કરીશ મારા લગરા મારા ભાઈ તારા બસડાને મારા ખોલા રાખીશ તને નો મળે એવું જાણવું મારા બાપ ઉકલાની દેવી મારા બાપા મારા દાદા ઉકલાની દેવી મારા બાપ રૈયાની દેવી આ સલાની જગ્યામાં મારા લગરાઈ જાય જેવું મને જાણવું નહીં મળે દેવી વાતો કરતી હતી ભાઈ એની આજે પણ આજ મારા લગરાઈ જાય જેવું કોઈ પૂન પાડે મારા લગરાઈ જેવું જો એની આજે વાતો ન કરું ને તેરી દુનિયાની માલમાં મને ખોટ લાગી જાય બાપ જય